मेरा ट्रैक्टर मेरी कहानी। નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પટેલ રોહિતભાઈ ભાઈચંદભાઈ પટેલ, ગામ ડાભા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી છે અને આ મારું જીવનનું પહેલું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ખરેખર તાકાતમાં જોવું હોય, ચલાવવામાં જોવું હોય, ચલાવવામાં તો એકદમ બિલકુલ કાર જેવી ફિલિંગ આવે છે. બીજું કે મારા ફેમિલી માટે બહુ ખરેખર આનંદની વાત છે કે મેં આ મહિન્દ્રા ટ્રેક્ટર લીધું છે. ટ્રેક્ટરની ખાસિયતોની વાત કરીએ તો ટ્રેક્ટરની અંદર એક તો ઓઇલ ઇમલ્સ બ્રેક આવે છે, એટલે તમારે ગમે તેવો લોડ હોય, ગમે તેવા ઢાળની અંદર તમારે ઉતરવાનું હોય તો એનું કોઈ ટેન્શન નહીં. સાઇડ શિફ્ટ ગેર આપેલા છે, ગેર બદલવામાં એકદમ સરળતા રહે છે. ડીઝલની એવરેજ સારામાં સારી છે. આની લિફ્ટનું જે સેન્સિંગ છે એ બી જોરદાર છે, તમારે ખેડવાની પહેરવાની બહુ મજા આવે છે. અને લિફ્ટમાં તમારે મોટા હેવી પ્લાન્ટર લગાવો તો બી કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને મહિન્દ્રાની સર્વિસ બહુ જેન્યુઅન અને સારી છે. કોઈ પણ કમ્પ્લેન હોય તો એનું તરત સોલ્યુશન થઈ જાય છે. મહિન્દ્રા ટ્રેક્ટર એટલે નંબર 1 અને ટફ હરદમ.